ડભોડા ખાતે હનુમાનજી જન્મોત્સવ નિમિત્તે છાશનું વિતરણ। નરોડાના બજરંગ રિયાલિટી દ્વારા નિઃશુલ્ક છાશ વિતરણની સેવા। ડભોડા હનુમાનજી મંદિર ગાંધીનગર મુગલ શાસન દરમિયાન બનાવવામાં આવ્યું હતું અને આ પવિત્ર સ્થળ સાથે ઘણી રસપ્રદ વાર્તાઓ જોડાયેલી છે। એવું પણ કહેવાય છે કે 1000 વર્ષ જૂનું મંદિર છે, જ્યાં ભગવાન હનુમાનજીની સ્વયં પ્રગટ સ્વરૂપ મૂર્તિ દેખાય છે। સ્વયંભૂ શ્રી ડભોડા હનુમાન દાદાના જન્મોત્સવ નિમિત્તે નરોડાના બજરંગ રિયાલિટીના નૈનેશભાઈ વ્યાસ, આકાશ ચતુર્વેદી દ્વારા આયોજિત નિઃશુલ્ક ફરારી છાશ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું। ડભોડા મુકામે પદયાત્રાએ ચાલીને આવતા યાત્રીઓ તેમજ દર્શનાર્થે આવેલ લગભગ 50,000 કરતાં વધુ જાહેર જનતાની સેવા કરીને અંદાજિત 10,000 લીટર છાશનું વેચાણ અને વિતરણ કરવામાં દર્શનાર્થીઓની સેવા કરી। અહેવાલ દીપક વ્યાસ, લોકાર્પણ।